નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ આઈ વિટનેસ સમાચારોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દ્રશ્ય નાયક. સમાચારની શરૂઆત કરતા પહેલા કરીશું એક નજર આજના મુખ્ય સમાચારો પર. મનેન્દ્ર વિશ્રમ પીટીસી કોલેજની માન્યતા રદ થતા વિદ્યાર્થિનીઓએ મેયરને રજૂઆત કરી. ઉનમાં બંધ મકાનમાંથી તસ્કરો ઘરમાંથી 2.88 લાખના દાગીના ચોરી કરી નાસી છૂટ્યા. જીએસટીનો વિરોધ કરતી સંઘર્ષ સમિતિની વેપારીઓએ કર્યો ઘેરાવ. ભારે વરસાદને કારણે નેતાજી શોપિંગ સેન્ટરમાં પાણી ભરાયા. અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટની બેઠકમાં પ્રોફેસરોની રજાઓનો મુદ્દો કાઢ્યો. હવે જોઈશું સમાચારો વિસ્તારથી. સુરત શહેરના આઠવાગેટ વિસ્તારમાં આવેલી વનિતા વિશ્રામ પીટીસી કોલેજની માન્યતા રદ કરવાના વિરોધમાં વિદ્યાર્થિનીઓએ આજે મેયરને રજૂઆત કરી હતી. સુરતની વનિતા વિશ્રમ કોલેજની જગ્યા પર મોલ બનવાની કથિત તૈયારીઓ સામે વિદ્યાર્થીઓ ખફા છે. વિદ્યાર્થિનીઓના ભવિષ્ય સામે એક સવાલ પણ ઊભો થયો છે, જેથી આજે કેટલીક વિદ્યાર્થિનીઓએ મેયરને રજૂઆત કરવા પહોંચી હતી. મેયરને ગુલાબ આપી ગાંધીગીરી પણ કરી હતી. આજે શું રજૂઆત હતી? એટલે છે ને પીટીસી કોલેજ વનિતા વિશ્રમ બંધ થઈ ને એની રજૂઆત અમે કરવા આવેલા છીએ. શું બંધ કેમ કરવામાં આવે છે કોલેજને? એટલે મોલ એટલે મોલ બનાવવા માંગે છે એ લોકો. એનું કારણ શું છે? એનું કારણ શું છે હજી અમને ખબર નથી પડી. આજે કોને રજૂઆત કરવા આવ્યા છો તમે અહીંયા? મેયરને રજૂઆત. ઉકાઈ ખાતે રહેલા પરિવારની સાથે ઈદની ઉજવણી માટે ગયેલા ઉના પઠાણ પરિવારના બંધ ફ્લેટના દરવાજાનું તાળું તોડી ચોરી સમ રૂપિયા 2.88 લાખની કિંમતના દરદાગીના ચોરી કરી ગયા હતા. સચિન જીઆઈડીસી પોલીસ સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ ઉન સ્થિત સાબરીનગરના ફ્લેટમાં રહેતા સફીકુર રહેમાન ગઝન કરુલ્લા પઠાણ સ્થાનિક વિસ્તારમાં આવેલી ડાઈંગ મિલમાં ઓપરેટર તરીકે નોકરી કરે છે. પ્રતિવર્ષ ઉકાઈ ખાતે રહેતા પરિવાર સાથે ઈદની ઉજવણી કરતા હોવાથી આ વર્ષે પણ પઠાણ પરિવાર ફ્લેટ બંધ કરી 25 જૂનના રોજ ઉકાઈ ખાતે ગયા હોય અને ઘરે બપોરે પરત ફરતા દરમિયાનના સમયગાળામાં તેમના ફ્લેટના દરવાજાનું તાળું તોડી તેમાં રાખેલા વિવિધ સોનાના દાગીના રોકડ રકમ સહિત કુલ 2.88 લાખની મત્તાની ચોરી કરી ચોરી સમ નાસી છૂટ્યો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ, સુરત. 1 જુલાઈથી બંધની રણનીતિ ઘડનારી સંઘર્ષ સમિતિના સંયોજક પાણીમાં બેસી જતા ઉગ્ર બનેલા વેપારીઓએ જે તારાચંદ બહાર માર્કેટની ઘેરો કરી કાસાટનો તારાચંદ હાય હાય કોર કમિટી ચોર હેના નારા લગાવ્યા હતા. જીએસટીને મામલે સરકાર પાસેથી નિર્ણય કરવામાં સદંતર નિષ્ફળ ગયેલી જીએસટી સંઘર્ષ સમિતિના હોદ્દેદારો સામે હવે વેપારીઓ વિફળ્યા છે અને કમિટી મેમ્બરની સામે આક્રોશ ઠાલવી રહ્યા છે. કેન્દ્ર સરકારે જીએસટીને લીધેલી ઐતિહાસિક નિર્ણય બાદથી સમગ્ર દેશમાં કાપડના વેપારીઓ જીએસટીના વિરોધમાં આવી ગયા હતા. આઝાદી બાદથી કદી કાપડ ઉદ્યોગ પર કોઈ પ્રકારનો ટેક્સ લાગ્યો નથી, પરંતુ વર્તમાન સરકારે જીએસટીની જાળમાં કાપડ વેપારને પણ આવરી લેતા વિરોધ પ્રદર્શનો શરૂ થઈ ગયા હતા. શરૂઆતમાં સરકાર પાસે જીએસટી રદ કરાવીને રહેવાની વાત કરનાર જીએસટી સંઘર્ષ સમિતિના હોદ્દેદારો રજૂઆતમાં લુલા સાબિત થયા હતા. કાપડ વેપારીઓ ભેખડે ફેરવાયા હતા. વારંવાર નબળી રજૂઆતને લીધે કશું ઉકાળી નહીં શકવાને સમિતિના હોદ્દેદારો સામે હવે વેપારીઓનો રોષ પણ ચરમસીમાએ પહોંચી ગયો હતો. સમિતિના પ્રમુખ તારાચંદ કાસટની હાય હાય બોલાવી હડતાલનો ડંકો વગાડનાર તારાચંદે જીએસટીની સંઘર્ષ સમિતિની બેઠકમાં સરકાર પર પ્રહાર કરતા, જો તેમની છાતી 56ની છે તો ટેક્સ ભરવા અમારી છાતી પણ 156ની હોવાનું ઉચ્ચાર્યું હતું. જેની સામે ઉગ્ર બનેલી ટોળકીએ કટાક્ષ મારતા જણાવ્યું હતું કે મોટી ડંફાસો મારનાર તારાચંદની 56ની છાતી હવે ક્યાં ગઈ? આંધળો વિશ્વાસ રાખનારા વેપારીઓના પગ નીચેથી જમીન ખસી જવા જેવી ઘાટ સર્જાઈ ગયો છે.
વેપારીઓની ભાવના સાથે રાજનીતિ બંધ કરવાના નારા પણ લગાવવામાં આવ્યા હતા. જે વેપારીઓએ જેન્યુઇન રીતે વેપાર કરવા ઈચ્છે છે તેમણે જીએસટી નું રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. એવામાં જાણે હડતાલ ફોક જવાનું જાણતા મોટાભાગના વેપારીઓએ 30મી જૂનના શુક્રવારે માર્કેટ ચાલુ રાખી પોતાનું કામકાજ હાથ ધર્યું હતું. માત્ર ગણતરીના વેપારી અને સંઘર્ષ સમિતિના આગેવાનોએ જ હાથ પર કાળી પટ્ટી બાંધી કાળા દિવસની ઉજવણી કરી હતી. કેમેરામેન સોહન પટેલ સાથે મેહુલ પટેલ, ચેનલ આઈ વિટનેસ, સુરત. સુરત શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વરસાદી હેલીથી શહેરીજનો તરબર થઈ ગયા છે. કડાકા ભડાકા સાથે વરસતા વરસાદને લઈને શહેરમાં ઠંડક સાથે ખુશનુમા ભર્યો માહોલ છવાઈ ગયો છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ પણ જોવા મળી રહી છે. સચિનમાં આવેલા નેતાજી શોપિંગ સેન્ટરમાં પાણી ભરાઈ ગયા હોવાને કારણે ત્યાંના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ વરસાદને કારણે ઠેર ઠેર જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સચિન વિસ્તારમાં આવેલા નેતાજી શોપિંગ સેન્ટર પાસે પાણી અને કાદવ કિચડને કારણે ત્યાંના કામ કરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નેતાજી શોપિંગ સેન્ટરમાં પાણી ભરાવાને કારણે પોસ્ટ ઓફિસમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. તમે સવારે ફરિયાદ કરી હતી, તો અત્યારે તમને કેવું લાગે છે? આમાં શું છે, સવારે ફરિયાદ કરી તો એ લોકોએ કીધું કે હા હમણાં અમે કરીએ છીએ. ફરી પાછા અમે ગયા કે ભાઈ અમારું શું છે, પાણીનો નિકાલ તો કઈ જો હોવો જોઈએ. તો એ લોકોએ કીધું કે હા અમે બોલાવીએ છીએ. પછી મેં પેલા પ્રમુખને ફોન કર્યો, એટલે પ્રમુખે એ લોકોને ઓફિસમાંથી ફોન કરી અને કીધું કે ત્યાં આગળ શોપિંગમાં કંઈક પાણી બહુ ભરાઈ ગયેલું છે અને એમની ઓફિસ ખુલે એવી નથી, બે દિવસથી ઓફિસ નથી ખુલતી. તો પછી એ લોકોને ત્યાંથી મોકલ્યા અને અત્યારે બધું સાફ કરાયું, પાણી સરસ રીતના નીકળી ગયું. અમે મીડિયાવાળા એમને ભાઈને બોલાયા એટલે તેમને પણ અમને સહકાર આપ્યો અને ત્યાર પછી નગર પંચાયતમાંથી બધા સભ્ય આવ્યા અને બધાએ જોયું અને પછી એનો પાણીનો નિકાલ કરી આપ્યો. તે બદલ બધાનો હું આભાર માનું છું. ગતરોજ યોજાઈ ગયેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સિન્ડિકેટની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ મુદ્દાઓ પૈકી પ્રોફેસરોની ઈએલ અને પીએલનો મુદ્દો ખૂબ ગાજ્યો હતો. આ સમગ્ર બેઠકમાં સિન્ડિકેટ સભ્ય ભાવેશ રબારીએ આ મુદ્દાનો વિરોધ કર્યો હતો. પ્રોફેસરોની જે ઈએલ અને સીએલની રજાઓને લઈ અને જે મુદ્દો ઉઠ્યો હતો, અગાઉની સિન્ડિકેટમાં જે નિર્ણય લેવામાં આવ્યો હતો તેના કારણે પ્રોફેસરોને ખૂબ અન્યાય થયો છે અને એના કારણે આજની સિન્ડિકેટની મિટિંગમાં ઈએલ અને સીએલની રજા જે અગાઉ 12 ઈએલ અને 8 સીએલ મળતી હતી એની જગ્યાએ માત્ર 12 કરી દીધી, પરંતુ જે 8 ઓછી મળે છે પણ અગાઉ જો 8 વધારે ભોગવી હોય તો એને પણ બાદ કરવામાં જે તકલકી નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય રદ કરવા માટે અમે રજૂઆત કરી છે અને પ્રોફેસરોને જે અન્યાય થાય છે અન્યાય તાત્કાલિક દૂર કરવાની રજૂઆત થઈ છે, જેને સિન્ડિકેટની મિટિંગમાં પણ ખૂબ જ સકારાત્મક રીતે રજૂઆત લઈ અને આવનાર સમયે ગુજરાત સરકારમાં આ બાબતે રજૂઆત કરાશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓના જે પ્રવેશોને લઈને પણ મેં રજૂઆત કરી અને આવેદનપત્ર આપેલું છે કે ગયા વર્ષે જે સીટો હતી બીકોમની અંદર, બીબીએની અંદર અને બીસીએની અંદર, એ તમામ સીટો ઘટાડવામાં આવી છે. એ સીટો ઘટાડવામાં ન આવે અને આ તમામે તમામ બીબીએ, બીસીએ અને બીકોમની અંદર સીટો વધારવામાં આવે અને સાથે સાથે ગ્રાન્ટેડની અંદર પણ બીકોમ અને બીએસસીની અંદર ગ્રાન્ટેડ કોલેજોની અંદર સીટો વધારવામાં આવે, જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ઓછા પૈસે પોતાનો ઉચ્ચ અભ્યાસ કરી શકે, જેથી કરીને જે પ્રવેશની સમસ્યા છે એ પણ હલ થઈ શકે એવી સિન્ડિકેટની અંદર રજૂઆત હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈ અને સીટો વધારવામાં નથી આવી પરંતુ જે ઘટાડવામાં આવી હતી તેને સરભર કરીને ગયા વખત જેટલી સીટો ચોક્કસ કરવામાં આવી છે અને આવનાર દિવસોમાં જો પ્રવેશની સમસ્યા રહેશે તો વિદ્યાર્થીઓ માટે અમે એનએસયુઆઈ અને સિન્ડિકેટ મેમ્બર્સ વતી હું ખાતરી આપું છું કે એક પણ વિદ્યાર્થી પ્રવેશ વંચિત નહીં રહે અને ઓછામાં ઓછા ખર્ચે ગરીબ અને વિદ્યાર્થી ભણી શકે તે માટે ગ્રાન્ટેડની અંદર વધુમાં વધુ જેટલી પણ સીટો વધી શકે એના માટે સતત પ્રયત્ન કરતા રહીશું. કેન્દ્ર સરકાર દ્વારા લાગુ પાડવામાં આવેલા જીએસટીના કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને એક કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. કોંગ્રેસે કેન્દ્ર સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વગર આયોજને જ સરકારે જીએસટી થોપી દીધું છે. સોફ્ટવેરથી લઈને અનેક સમસ્યાઓ થઈ છે, જીએસટી વેપારીઓ માટે પ્રાણઘાતક પણ સાબિત થશે. હસમુખ દેસાઈ, કોઈ પણ પ્રકારની પૂર્વ તૈયારી વગર જીએસટી લાગુ કરી કેન્દ્રની સરકાર અને ગુજરાતની સરકારે આ જીએસટીની કાયદો લાવી વેપારીઓને, સમગ્ર વેપારીઓને દુઃખી કરવાની વાત કરી છે. સુરતથી લઈ દક્ષિણ ગુજરાતની પ્રજાનો અભ્યાસ કર્યા વગર, વેપારીનો અભ્યાસ કર્યા વગર જે આ કાયદો લાવ્યા છે અને આ કાયદાની અંદર જે વિસંગતતા હોય, કાયદાની અંદર જે લોકોએ જીએસટીના નંબરો પણ લીધા નથી,
જીએસટી નંબર રજીસ્ટ્રેશન કરાવવા જાય છે વેપારી, એવા સમયે એવા સંજોગે સર્વર ક્રેશ થઈ જાય છે, ત્યારે એમનું પહેલેથી અગાઉથી જ કોઈ પણ આયોજન કર્યા વગરનો આ કાયદો પસાર કરવો અને વેપારી ઉપર આ જીએસટીને તાત્કાલિક લાગુ કરવો, એની કોઈ પણ સિસ્ટમ બનાવવી, આ તમામ સિસ્ટમ બનાવ્યા વગરનો આ કાયદો પસાર કરી વેપારીઓને રંજાડવાની વાત કરી છે. આ સુરત શહેરની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર એક દેશનું ઐતિહાસિક કાપડની નગરી છે. હીરા ઉદ્યોગ હોય, કાપડ ઉદ્યોગ હોય, જરી ઉદ્યોગ હોય, ડાયમંડ ઉદ્યોગ હોય, નાના મોટા ઉદ્યોગો ચાલે છે, તમામ ઉદ્યોગોને આ જીએસટીનો કાયદો મૂકીને નાના મોટા ઉદ્યોગોને મૃતપાય પ્રસાર કર્યા છે અને આ દરેક ઉદ્યોગોને મૃતપાય કરવાની સ્થિતિમાં લઈ ગઈ છે. ત્યારે આ ભાજપની સરકારનો વિરોધ કરવા માટે અહીંયા કણે કેન્ડલ માર્ચ કરી અને અમે એમનો વિરોધ નોંધાવવા માટે બાબા સાહેબ આંબેડકર જે બંધારણના ઘડવૈયા છે એમના પ્રતિમા આગળ આજે અમે વિરોધ નોંધાવી છીએ. આજે અડધી રાતે જ્યારે આ સરકાર આ કાયદાનો અમલ કરવા જઈ રહી છે ત્યારે આ દેશના કરોડો વેપારી, લાખો વેપારી લોકો હેરાન થવાના છે. આ કાયદાથી અનેક વેપારીઓના જ્યારે પેટ્રોલ અને ડીઝલ કેન્દ્રની સરકારનો 34% ટેક્સ હોય, ગુજરાતની સરકારનો 23% હોય, કુલ 57% ટેક્સ લોકો ભરતા હોય, ત્યારે પેટ્રોલ અને ડીઝલ ઉપર આ કાયદો લાગુ નથી કરતા. કારણ કે જીએસટી જો લાગુ કરે તો 28% ટેક્સ દેવો પડે અને ડીઝલ અને પેટ્રોલ સસ્તું થાય. જ્યારે લોક ઉપયોગી કાર્યક્રમો હોય એ એમને અમલમાં નથી લાવવા, પણ લોકોને રંજાડ કરી, વેપારીઓને રંજાડવામાં આવી, નાના મોટા ઉદ્યોગોને બંધ કરી આ દેશની અંદર બેકારી ફેલાવવાનું જે આ કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે એની સામે અમે આ વિરોધ નોંધાવી છીએ. અને આ વેપારીઓને રંજાડવાનું બંધ કરો અને આવો કાળો કાયદો તમારું પોતાનું અગાઉનું કોઈ પણ પ્રકારનું આયોજન વગરનો જે ઠોકી બેસાડ્યો છે એ કાયદાનો અમે વિરોધ કરી છીએ. કાયદાની કોઈ પણ પ્રકારની સિસ્ટમ હોવી જોઈએ, એ સિસ્ટમ પ્રમાણે એને લાગુ કરવો જોઈએ. આજે કોઈ પણ ધારા ધોરણ કે સિસ્ટમ વગર આ અનિચ્છિત કાયદાને જ્યારે લાગુ કર્યો છે ત્યારે આ કાયદાનો અમે વિરોધ કરવા માટે આંબેડકર સાહેબની પ્રતિમા પાસે સુરત શહેર કોંગ્રેસ સમિતિ વતી ભેગા થઈ આ જીએસટીના જે અણ આવડત આ ભાજપની સરકારે જે કાયદો કર્યો છે એના વિરુદ્ધમાં આજે અમે કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું છે અને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. માંગરોળના ધામરોળ ગામમાં નોલેજ સિટીના નામે ખેતીવાડીના રસ્તે ચાલી રહેલા વિવાદમાં ખેડૂત પરિવાર કતારગામ પોલીસ સ્ટેશનની બહાર ઉપવાસ પર બેસી જતા ચર્ચાનો વિષય બન્યો છે. 2.5 વર્ષ પહેલા થયેલા કોર્ટ કેસને પાછો ખેંચાવી લઈ શરતો પૂરી ન કરનાર શહેરના ઉદ્યોગપતિઓ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની અરજી પોલીસે ફરિયાદ નોંધી ન હોવાના આક્ષેપો સાથે પરિવારના નાના મોટા તમામ સભ્યો પોલીસ સ્ટેશન બહાર ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેસી ગયા હતા. ઉપવાસ પર બેસનારા દિનેશભાઈએ જણાવ્યું હતું કે માંગરોળના ધામ રોડ ગામે સુરતના પીપી સવાણી ગ્રુપ દ્વારા નોલેજ સિટી બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં ગામના મોટાભાગના ખેડૂતોએ વલ્લભભાઈને પોતાની જમીનો વેચી હતી. ત્યારબાદ ખેતરમાં જવાના રસ્તા પણ પીપી સવાણી ગ્રુપ દ્વારા છીનવી લેવાયા હતા, જેને લઈને વિવાદ થતા મામલો ઉગ્ર બન્યો હતો. દિનેશભાઈએ વધુમાં ઉમેર્યું હતું કે કોઈ સમાધાન ન થતા આખરે તેઓ પોતાના ખેતરમાં જવાનો રસ્તો લઈ લેનાર નોલેજ સિટીના કરતા હરતા સામે કોર્ટના દરવાજા પણ ખખડાવ્યા હતા. ત્યારે શહેરના ડાયમંડ વેપારી અને ધર્મનંદનના માલિક લાલજીભાઈએ મધ્યસ્થી કરી કેટલીક શરતો મનાવી કોર્ટ કેસ પાછો ખેંચાવી લીધો હતો અને દસ્તાવેજ પણ કરાવી લીધો હતો. ત્યારબાદ વલ્લભભાઈએ કોઈ શરત પૂરી કરી ન હતી. મધ્યસ્થી બનેલા લાલજીભાઈએ પણ હાથ ઊંચા કરી લેતા તેમણે પોલીસ કમિશનર અને પોલીસ સ્ટેશનના દ્વાર ખખડાવ્યા છે. જોકે પોલીસ પણ કોઈ ફરિયાદ દાખલ કરતી નથી, જેને લઈને તેમણે અને તેમના પરિવારે કતારગામ પોલીસ સ્ટેશનમાં જ ઉપવાસ કરવાનો રસ્તો અપનાવવાની ફરજ પડી છે. તેમજ જ્યાં સુધી ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી ઉપવાસ પણ ચાલુ રાખશે તેવો પીડિત પરિવારે જણાવ્યું હતું. કેમેરામેન પરેશ આથુ સાથે મેહુલ પટેલ, ચેનલ આઈ વિટનેસ, સુરત. કારણ એક જ છે કે ધામડોદ ગામ ખાતે મારી જમીન હતી, એ જમીનની આજુબાજુમાં વલ્લભભાઈ સવાણી નામના વ્યક્તિએ પીપી સવાણી નોલેજ સિટીનું નિર્માણ કર્યું અને અમારા જે રસ્તાઓ ખેતીમાં ખેતરે જવાના હતા એ કાઢી નાખ્યા અને એના અનુસંધાનમાં અમે એક સિવિલ મેટર કરેલી હતી અને એને ડેમેજ થયા અને એના હિસાબે અમને લાલજીભાઈ ધર્મેન્દ્ર ડાયમંડવાળા જે છે એમને મધ્યસ્થી કરવા માટેની વાત કરી. એટલે લાલજીભાઈ, સીપી વાનાણી, ગુલાબ મોતી ગઢિયા આ 3-4 જણાએ મધ્યસ્થી કરી અને અમારી પાસે સમાધાન કરાવડાયું. સમાધાનની અંદર અમારી જમીન હતી એ વલ્લભભાઈને આપી દેવાની, વલ્લભભાઈની જમીન અમારે લઈ લેવાની. એ જમીનોને અદલાબદલી કરી દસ્તાવેજો કરાવી આપ્યા પછી અમે 5-6 શરતો પણ કરવામાં આવી હતી અને એની જવાબદારી લાલજીભાઈ ધર્મેન્દ્ર ડાયમંડવાળાની હતી.
એ લાલજીભાઈ ધર્મેન્દ્ર ડાયમંડવાળાએ અમારો જે કેસ હતો એ પાછો ખેંચાવડાવી સિવિલ મેટર પાછી ખેંચાવડાવી લીધી અને પછી અમારી જે શરતો હતો એનું પાલન ન કર્યું અને જે કાંઈ પણ ચર્ચાઓ થઈ હતી એ લોકોએ નામંજૂર રાખી. આના હિસાબે જે અમે ફરિયાદ કરી હતી એ અમારે જે દાવો કર્યો હતો એ પાછો ખેંચવામાં આવ્યો અને એના અનુસંધાનમાં અમે 2.5 મહિના પહેલાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવા માટે અરજી કરી હતી પણ આજ દિન સુધી આ લોકોના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ નથી. આગળના પગલાં જ્યાં સુધી કતારગામ પોલીસ સ્ટેશન FRI દાખલ નહીં કરે ત્યાં સુધી અમે લોકો અનશન પર બેસવાના છીએ. મારા સહપરિવાર સાથે મારી વાઇફ છે, મારી દીકરી છે, મારો દીકરો છે. આ છતાં કામ નહીં કરે તો અમે આગળના પગલાંમાં ખૂબ જ અઘરા જેને કહેવામાં આવે એ આત્મવિલોપન સુધીના પણ પગલાં લઈ શકીએ એવી પરિસ્થિતિ મારી ઉપસ્થિત થઈ છે. રિયલ એસ્ટેટના ધંધા સાથે સંકળાયેલા અગ્રણી બિલ્ડર કમલેશ હિરપરાને મફતભાઈ શિરોયા, હસમુખ ઓમની અને નરેશ સાવલિયા દ્વારા ધમકી આપવામાં આવી હતી. આ બાબતે કમલેશ હિરપરા તથા તેમના ધર્મપત્ની સ્વાતિબેન હિરપરાએ પોલીસ કમિશનર સુરત તથા ઉમરા પોલીસ સ્ટેશનમાં 5 આરોપીઓ વિરુદ્ધ અરજીઓ આપી હતી. અઠવા ગેટ દિવાળીબાગ સોસાયટીમાં રહું છું અને હું રિયલ એસ્ટેટનો બિઝનેસ કરું છું. મારી સાથે મારા ભાગીદાર મફતભાઈ શિરોયા છેલ્લા 7 વર્ષથી અમે રિયલ એસ્ટેટનો ધંધો સાથે કરીએ છીએ અને તે અંગેનો હિસાબ કિતાબની લેવડ દેવડ છેલ્લા 1.5 વર્ષથી સતત ચાલુ હતી અને એ પેટેના હિસાબની નાની મોટી માથાકૂટો મફતભાઈએ કરેલી હતી અને એમણે જે હિસાબોમાં ગોટાળા કરેલા હતા એ છુપાવવા માટે એ હિસાબ આપવા માટે ગલ્લાતલ્લા કરી રહ્યા હતા. જે અંગેની વારંવાર ઉઘરાણી કરતા લગભગ 1.5 વર્ષથી હિસાબ ટલે ચડાવતા હતા. ગત તારીખ 6/6/2017 રોજ સવારે 8:30-9 વાગ્યાના સુમારે એમનો ફોન આવ્યો કે આજે આવીને આપણે હિસાબ પૂરો કરી નાખીએ અને તમે મારી ઓફિસમાં આવો. એટલે હું 11:30 વાગ્યાના આસપાસ એમની ઓફિસમાં ગયો. જે તે સમયે એમણે અગાઉથી જ અજાણ્યા 4-5-6 ઈસમો ત્યાં ઉભેલા હતા. તેમની હાજરીમાં એમણે મને કહ્યું કે હવે તારે મારે કોઈપણ જાતનો હિસાબ કરવાનો થતો નથી ને તારી મારી કોઈપણ જાતની લેતી દેતી બાકી રહેતી નથી. એટલે હવે પછી ક્યારે પણ હિસાબ અંગેની કોઈપણ તે વાત કરી છે તો મારાથી બીજો ખરાબ માણસ સુરતમાં બીજો કોઈ હશે નહીં. એ ઘટનાથી ગભરાઈને હું મારી ઓફિસમાં આવી ગયેલો અને પછી બપોરના 3-3:30 વાગ્યાના સુમારે હું અહીંથી મારી સાઈટ કામરેજ જવા નીકળ્યો. કામરેજ ગયો, ત્યાંથી હું બોમ્બે જતો હતો. બોમ્બે જતાં વાપી લગભગ પહોંચ્યો ત્યારે મારા ઘરેથી મારા મિસિસનો ફોન આવ્યો કે 3 અજાણ્યા ઈસમો ઘરે આવીને પાર્કિંગમાં ગમે તેમ ગાળાગાળી કરે છે અને તમારા માટે ગમે તેમ બોલે છે અને તમને શોધે છે. એ ફોન જેવો મૂક્યો તરત જ હસમુખભાઈ ઓમનીનો ફોન આવ્યો. તેમણે પણ મફતભાઈના હિસાબ અંગેની પહેલાં મને વાતચીત કરી અને પછી એમણે પછી ધમકી આપીને કીધું કે હવે પછી મફતના હિસાબ જે છે એ તારે કોઈપણ હિસાબ ભરવાના થતા નથી અને મફતને તારે મફત પાસેથી કોઈપણ રૂપિયો હવે લેવાનો કે માંગવાનો થતો નથી અને જો માંગીશ તો તને જાનથી મારી નાખશું અને તને તારો ધંધો ભૂલાવડાવી દઈશું. મારા આશરે મારી પોતાને મૂડીના 2.5-3 કરોડ રૂપિયા છે અને બાકીની ભાગીદારીમાં જે જમીનો છે જમીનોની વેચણી છે. ના, અત્યારે મેં ખાલી જે એમણે આ ધમકીઓ મારી છે એના વિરુદ્ધ 1-2 અરજી આપી છે. મારી પોતાની 1 અરજી આપી છે અને મારા ઘરવાળાની 1 અરજી આપેલી છે. આગામી દિવસોમાં આવી રહેલા દશામાના વ્રત અને ગણેશ ઉત્સવની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. મૂર્તિકારો મૂર્તિ બનાવવામાં વ્યસ્ત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામા અને ગણેશજીની પ્રતિમાઓનું નિર્માણ શરૂ થઈ ચૂક્યું છે. POP પર પ્રતિબંધ મૂકી દેવાય બાદ હવે માત્ર માટીની જ મૂર્તિઓ બની રહી છે. અનેક ભાવ પ્રગટ કરતી આ પ્રતિમાઓનું સ્થાપન કરવા ભક્તો દર વર્ષે રાહ જોતા હોય છે. આ વર્ષે પણ ભક્તો ભાવપૂર્વક દશામાં અને ગણેશજીનું સ્થાપન કરશે. નજીકના દિવસોની અંદર જ સુરત શહેરમાં ગણેશોત્સવ અને દશામાના વ્રતની ધૂમ જોવા મળશે. આ ધાર્મિક પ્રસંગો આવી રહ્યા છે ત્યારે સુરત શહેરમાં જે મૂર્તિકારો મૂર્તિ બનાવે છે તેવા કયા કયા પ્રકારની વિશિષ્ટ મૂર્તિઓ આ વખતે બનાવી છે તે અંગે વાતચીત કરીએ. આપ કેટલા વર્ષથી મૂર્તિ બનાવો છો? ઓછામાં ઓછા 30-35 વર્ષ થઈ ગયા. અને શું નવીનતા છે આ વખતે મૂર્તિની અંદર? નવીનતામાં એટલે હવે 2 વસ્તુ છે અમારે ત્યાં, તો માનો કે માટી બી છે ને POP બી છે. અને જે નાની મૂર્તિઓ હોય છે એની ડિમાન્ડ કેટલી છે? એ તો હવે 2 માં ચાલે છે, માટીમાં બી ચાલે છે ને POP માં બી ચાલે છે. હાલની અંદર જે દશામાની આ મૂર્તિઓ દેખાઈ રહી છે અહીં એના વાઘા પણ છે, એના વસ્ત્રો પણ પહેરવામાં આવે છે. કેટલી રેન્જની સુધીની મૂર્તિઓ તમે રાખો છો? અમે વધારે 1200-1500 રૂપિયા.
અને આ વર્ષે મૂર્તિઓ લેવાની શરૂઆત થઈ ચૂકી છે કે મૂર્તિઓની હજી જે ભક્તો આવે છે લેવા માટે, જેઓ સ્થાપન કરવાના હોય છે, તે આવવાને હજુ કેટલો સમય લાગશે? હજુ 2-4-8 દાડા નીકળી જશે. આખા સુરત શહેરની અંદર આપના જેવી કેટલી લગભગ દુકાનો હશે, જાણીતી દુકાનો કે જ્યાંથી, અને કેટલી મૂર્તિઓ લોકો લેતા હશે અંદાજે? તો બી હોવી જોઈએ, દશામાં 15-1 હજાર જેવી હોવી જોઈએ. આપ શું મેસેજ આપશો જે ભક્તો છે તેને કે આપ મૂર્તિ વર્ષોથી મૂર્તિકાર છો, મૂર્તિ બનાવવાનું કામ કરો છો, ગણેશજીની મૂર્તિ બનાવો છો, દશામાની બનાવો છો, માટીની નાની મૂર્તિઓ જ સ્થાપન કરવી જોઈએ કે પછી જે રીતની દર વર્ષે મોટી મોટી મૂર્તિઓ આપણે જોઈએ છે તે રીતનું? હવે એમાં તો એવું છે ને કે બેવ મૂર્તિનું સ્થાપન કરે એનો કોઈ સવાલ જ નથી. આમાં બેવ વસ્તુ સારી જ છે, પીઓપી બેસાડો કે માટી બેસાડો, કોઈ નુકસાનકારક તો છે જ નહીં એમાં. આ વર્ષે પણ ગણેશોત્સવ અને દશામાના વ્રતની તૈયારીઓ થઈ ચૂકી છે, હજી જે મૂર્તિકારો છે તેઓના કહેવા મુજબ હજી પણ 5-10 દિવસ લાગશે અને ત્યારબાદ ભક્તો મૂર્તિઓને લેવાનું અને સ્થાપન કરવા માટે પોતાના ઘરે લઈ જવાનું શરૂ કરશે. કેમેરામેન પરેશ આઠું સાથે મેહુલ પટેલ, ચેનલ આઈ વિટનેસ, સુરત. પુણા ગામ લક્ષ્મી પાર્ક સોસાયટીમાં રહેતી 3 વર્ષની બાળકીમાં શંકાસ્પદ સ્વાઇન ફ્લુ H1N1ના તબીબોને લક્ષણ લાગતા સિવિલ હોસ્પિટલમાં રિપોર્ટ માટે લઈ આવવામાં આવ્યા હતા. બાળકીને થોડા દિવસથી ઉધરસ તાવ હોવાથી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. બાળકીને ન્યુમોનિયાનો પોઝિટિવ રિપોર્ટ આવતા સ્વાઇન ફ્લુનો રિપોર્ટ કરાવવા સિવિલ લવાઈ હતી, પરંતુ હવે સોમવારે જ રિપોર્ટ કરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી સ્વાઇન ફ્લુ શહેરમાં દેખાયો ન હતો. રાજકોટમાં ઉનાળાની ગરમીમાં પણ સ્વાઇન ફ્લુના કેસ નોંધાયા ન હતા. ત્યારે પુણા વિસ્તારમાં લક્ષ્મી પાર્ક સોસાયટીમાં રહેતા દરજી કામ કરતા અલ્પેશભાઈ સોલંકીની જોડિયા દીકરીમાંથી મોટી દીકરી હેતાંશી છેલ્લા થોડા દિવસોથી તાવ અને ઉધરસની બીમારીથી પીડાતી હોવાથી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. હેતાંશીની અગાઉ એક કિડની ખરાબ થઈ ગઈ હોવાથી કાઢી નાખવામાં આવી હતી. હાલ હેતાંશીમાં ન્યુમોનિયા પોઝિટિવ આવ્યો છે. આ સાથે ડેન્ગ્યુનો રિપોર્ટ પણ કરાવવામાં આવ્યો છે. આજે સિવિલમાં ખાનગી હોસ્પિટલથી H1N1ના રિપોર્ટ માટે લાવવામાં આવી હતી, પરંતુ આજે રિપોર્ટ ન થઈ શકતા હવે સોમવારે સિવિલમાં તપાસ કરવામાં આવશે. શહેરમાં હજુ ન દેખાયેલા સ્વાઇન ફ્લુના શંકાસ્પદ લક્ષણવાળો પ્રથમ કેસ દેખાયો છે. કેમેરામેન પરેશ આઠું સાથે તુષાર શાહ, ચેનલ આઈ વિટનેસ, સુરત. શાંતાબેન હરિભાઈ ગજરા ટ્રસ્ટ સંચાલિત ગજરા ગ્લોબલ શાળામાં શનિવારે પ્રતિષ્ઠાપન સમારોહની ઉજવણી કરાઈ હતી. વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણ સિંચન કરવા માટે મંત્રીમંડળનું દર વર્ષ ગઠન કરવામાં આવે છે, જેને લઈને એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓ અને વાલીઓને ડિજિટલી કનેક્ટ કરવા માટે ગજરા ટ્રસ્ટ દ્વારા GEMS મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરાઈ હતી. આ એપ દ્વારા વાલીઓ પોતાના બાળકોની શાળામાં હાજરી, પરીક્ષાનો સમયપત્રક, વાર્ષિક અભ્યાસક્રમ જાણી શકશે. આ ઉપરાંત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે આ એપ ઉપયોગી બની રહે તેમ છે. મેં નામ રવિ કુમામુરુ, મેં પ્રિન્સિપલ ગજરા ગ્લોબલ સ્કૂલ પાલ. આજ હમારે સ્કૂલ મેં ઇન્વેસ્ટ ટીચર સેરેમની હુઆ હૈ. ઇસકા મતલબ હૈ બચ્ચો હમ સ્ટુડન્ટ કાઉન્સિલ એક સિલેક્ટ કરતે હૈ, વહાં પર બચ્ચે હેડ બોય, હેડ ગર્લ્સ, હાઉસ કેપ્ટન્સ, હાઉસ વાઇસ કેપ્ટન્સ ઓર માર્શલ્સ, પૂરે એ બચ્ચે પૂરે સ્કૂલ એકેડેમિક્સ મેં એક્ટિવિટીઝ મેં હમ ટીચર્સ કો હેલ્પ કરતે હૈ તાકિ એ પ્રોગ્રામ હમે સ્મૂથ હો જાય ઓર બચ્ચો કો જો પ્રોબ્લમ્સ હૈ યે સ્ટુડન્ટ કાઉન્સિલ વાલે સોલ્વ કરેંગે હમસે બાત કરકે. સર જો ગેસ્ટ હૈ કોન કોન સે હૈ આજ? આજ હૈ એસીબી ક્રાઇમ બ્રાન્ચ શ્રી આર આર સરવૈયા જી એન્ડ અવર ટ્રસ્ટ મેમ્બર ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજરા એન્ડ સુનીતા મેમ એન્ડ અધર ટ્રસ્ટ મેમ્બર્સ ઓર પેરેન્ટ્સ ભી આયે થે એ પ્રોગ્રામ કે લિયે. છેલ્લા કેટલાક દિવસોથી વરસી રહ્યો છે વરસાદ, તે પ્રમાણે એવું લાગે છે કે ચોમાસું જામી રહ્યું છે. સુરત સિટી સહિત જિલ્લાના અનેક વિસ્તારોમાં ધેમમાર વરસાદ વરસી રહ્યો છે. સુસવાટાભેર પવન સાથે પડેલા વરસાદને કારણે મોટી સંખ્યામાં વૃક્ષો પણ જમીનદોસ્ત થઈ ગયા છે. જ્યારે બીજી તરફ વાવણી લાયક વરસાદ થતા ભાતના તરુઓનું પણ ખેડૂતોએ રોપણ કરી દીધું છે. શનિવારે સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં લગભગ 9 ઇંચ જેટલો વરસાદ ઝીકાઈ ગયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ ઉમરપાડામાં 53 મિલીમીટર નોંધાયો હતો. બારડોલીમાં 13, ચોર્યાસીમાં 19, કામરેજમાં 6, મહુવામાં 19, માંડવીમાં 8, માંગરોળમાં 26, ઓલપાડમાં 15, પલસાણામાં 33 અને સુરત સિટીમાં 6 મિલીમીટર વરસાદ નોંધાવા પામ્યો છે. હજુ પણ વરસાદ જબરજસ્ત બેટિંગ કરશે તેવી પૂરેપૂરી શક્યતાઓ આવનારા દિવસોમાં રહેલી છે. કેમેરામેન પરેશ આઠું સાથે વિજયસિંહ રાઠોડ, ચેનલ આઈ વિટનેસ, સુરત. સમાચાર સમાપ્ત કરતા પહેલા ફરીથી એક નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મોનિંદા વિશ્રમ પીટીસી કોલેજની માન્યતા રદ થતા વિદ્યાર્થીનીઓએ મેયરને રજૂઆત કરી. ઉનમાં બંધ મકાનમાંથી તસ્કરો ઘરમાંથી 2.88 લાખના દાગીના ચોરી કરી નાસી છૂટ્યા. જીએસટીનો વિરોધ કરતી સંઘર્ષ સમિતિની વેપારીઓએ કર્યો ઘેરાવ. ભારે વરસાદને કારણે નેતાજી શોપિંગ સેન્ટરમાં પાણી ભરાયા. અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટની બેઠકમાં પ્રોફેસરોની રજાઓનો મુદ્દો કાઢ્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચાર સાથે આપ સમક્ષ ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. I witness.